દિવાળી ઉપર મહેમાનોના સ્વાગત માટે બનતા અનેક નાસ્તામાં તમે અમારી ચેનલ ઉપર દોથા પૂરી, વડોદરાનો પ્રખ્યાત લીલો ચેવડો, રાજકોટના પ્રખ્યાત ચેવડા, કાજુ કતરી, કચ્છી મિની સાટા, ઘૂઘરા, થાપડા, ગોબા પૂરી જેવી અનેક રેસીપીના વિડીયો જોયા. પણ આ બધા નાસ્તા સાથે બાળકોને ભાવે તેવા બટરના સ્વાદમાં બનતી બટર સતપડી બનાવીએ ને તો દિવાળીના નાસ્તા ખાવાની બાળકોને પણ મજા આવી જાય. તો કિચન સિરીઝમાં આજે આપણે નોર્મલ ટેસ્ટથી બિલકુલ અલગ મેથી બટર સતપડી બનાવીએ. તો થોડો મેથી અને બટરી સ્વાદ સાથે આ ક્રિસ્પી સતપડી બાળકોને સાથે ઘરમાં બધાને દિવાળી પર ખૂબ જ ભાવશે. મેથી બટર સતપડી બનાવવા માટે 1 કપ મેંદો લઈશું. તેની સાથે 3 ટીસ્પૂન એટલે કે નાની અડધી બાઉલ કસૂરી મેથી લેવાની છે. સતપડી બનાવવાની શરૂઆત આપણે એક પોળા વાસણમાં મેંદો ઉમેરવાથી કરશું. તેની સાથે કસૂરી મેથી પણ ઉમેરી દઈશું. હવે અહીં મેં મરી અને જીરુંને અધકચરા વાટી અને લીધા છે. તો મેંદામાં કસૂરી મેથી સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન અધકચરા વાટેલા મરી પણ ઉમેરી દેવાના છે અને તેની સાથે અડધી ટીસ્પૂન વાટેલું જીરું પણ ઉમેરી દઈશું. અહીં મેં અમૂલ બટરના 2 નાના ક્યુબ લીધા છે. તો 1 કપ એટલે કે 125 ગ્રામ મેંદામાં 2 ક્યુબ બટર પણ ઉમેરી દેવાનું છે. બટર ઉમેરવાથી આ સતપડી ઉપરથી ક્રિસ્પીની સાથે અંદરથી સ્મૂથ તો થાય જ છે અને સતપડીમાં એક બટરી ફ્લેવર પણ આવે છે જે બાળકોને બહુ જ ભાવે છે. હવે હાથની મદદથી લોટમાં બધું બરાબર મિક્સ કરવાનું છે. આ સતપડી બનાવવા માટે મેં આજે કસૂરી મેથી વાપરી છે, પણ જો થોડી વધારે બીટરી ફ્લેવર પસંદ હોય ને તો લીલી મેથીનો પણ ઉપયોગ કરી શકાય છે. પણ તેનાથી શું થશે કે બાળકોને લીલી મેથીની ભાજીનો ટેસ્ટ પસંદ નહીં આવે તો તે નહીં ખાય. જ્યારે કસૂરી મેથી ઉમેરવાથી બટર સાથે મિક્સ કરતાં એક અલગ જ ટેસ્ટ બાળકોને વેફર અને ફ્રાઈમ્સની યાદ અપાવી દેશે અને તે લોકોને ભાવશે. હાથ વડે હવે બટર છે તે મેંદામાં એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો લોટ બાંધવામાં મેં અહીં અડધો કપ હુંફાળું ગરમ પાણી લીધું છે. હવે અડધા કપમાંથી જોઈએ તે પ્રમાણે પાણી ઉમેરતા જઈ આપણે સતપડી માટેનો કઠણ લોટ બાંધવાનો છે. મેંદાની ફરસી પૂરી, દોથા પૂરી કે પછી સતપડી આ બધાના લોટ બાંધતા વખતે જો આપણે નોર્મલ પાણી કરતાં હુંફાળું સતપ પાણી વાપરીએ ને તો પૂરી તળ્યા પછી ઉપરથી ક્રિસ્પી તો થશે સાથે સાથે અંદરથી ફરસી પણ થાય છે. વળી લાંબા સમય સુધી સતપડીની ક્રિસ્પીનેસ પણ જળવાઈ રહે છે. અહીં મેં જીરું મરીનો પાવડર વાપરવાના બદલે અધકચરા ખાંડી અને લોટમાં વાપર્યા છે જેથી સતપડીમાં બટરી મેથી ફ્લેવર સાથે જીરું મરીનો એક અલગ જ ટેસ્ટ ઉભરી અને બહાર આવે. અહીં હવે પાણી ઉમેરતા જઈ કઠણ લોટ બંધાઈ ગયો છે. 1 કપ મેંદાના લોટ બાંધવામાં અડધા કપ પાણીમાંથી મેં પોણા ભાગનું પાણી અહીં વાપરી લીધું છે. લોટ બંધાઈ ગયા પછી તેમાં ઉપરથી અડધી ટીસ્પૂન તેલ ઉમેરી દઈશું. ત્યાર પછી લોટને એકદમ સરસ તેલમાં મસળી લેવાનો છે જેથી લોટ ઉપરથી સુકાય નહીં અને એકદમ સરસ કૂણવાઈ પણ જાય. લોટ મસળાઈ જાય ને એટલે હવે ઢાંકણ ઢાંકી લોટને 30 મિનિટ માટે કૂણવામાં રાખશું. લોટ કૂણવાય છે ને તે દરમિયાન આપણે એક મિશ્રણ તૈયાર કરવાનું છે. તો તેના માટે અહીં 1 ટેબલસ્પૂન ઘી લીધું છે. તેની સાથે અડધી ટેબલસ્પૂન ચોખાનો લોટ લેવાનો છે. હવે એક નાના બાઉલમાં ઘી ઉમેરી દેવાનું. તેની સાથે ચોખાનો લોટ પણ ઉમેરશું. બંનેને ચમચી વડે એકદમ સરસ મિક્સ કરવાના. આ મિશ્રણ આપણે સતપડીના દરેક લેયર અલગ અલગ બનીને તેના માટે ઉપયોગમાં લઈશું. અહીં મેં આ મિશ્રણમાં ચોખાનો લોટ વાપર્યો છે, પણ જો ઘરમાં ચોખાનો લોટ ના હોય ને તો મેંદાનો લોટ પણ વાપરી શકાય છે. ઘી અને લોટ એકબીજામાં સરસ મિક્સ થઈ લમ્સ વગરનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. બીજી સાઈડ અડધી કલાક પછી લોટ પણ સરસ કૂણવાઈ ગયો છે. તો ઢાંકણ ખોલી ફરી એક વખત લોટને મસળી લઈશું. લોટ મસળાઈ જાય ને એટલે પાટલી ઉપર થોડું એવું તેલ ઉમેરી એકદમ વ્યવસ્થિત લગાવી લેવાનું. ત્યાર પછી સતપડીના લોટને પાટલી ઉપર આ રીતે લઈ અને રોલ બનાવી લેવાનો છે. ધીમે ધીમે અહીં એક સરખો વ્યવસ્થિત રોલ બની જાય ને એટલે ચપ્પુ વડે આ રોલમાંથી લગભગ 1 ઇંચની સાઈઝના બધા એક સરખા ટુકડા કાપી લેવાના છે. સતપડી માટે આપણે રોટલી વણી શકીએ ને તેવા લુવા બનાવવાના છે. આટલા લોટમાંથી ટોટલ 6 લુવા બન્યા છે. તો બનેલા લુવામાંથી એક લુવાને હાથમાં લઈ 2 હથેળી વડે એકદમ સરસ ગોળ લુવો બનાવી લઈશું. લુવો બની જાય ને એટલે પાટલી ઉપર લઈ લોટના ઉપયોગ વગર જ આપણે આમાંથી રોટલી વણવાની છે. આ લોટ આપણે પહેલેથી જ પરોઠાના લોટ જેવો કઠણ બાંધ્યો હતો માટે કોરો લોટ લેવાની જરૂર નહીં પડે. પણ હા, મેંદાનો લોટ જેમ વણીએ ને તેમ થોડા સમયમાં તે સાઈઝમાં થોડો નાનો થતો જાય છે. પણ છતાં આપણે કોરા લોટના ઉપયોગ વગર બંને તેટલી મોટી સાઈઝની રોટલી વણવાની છે. અહીં રોટલી વણાતા તેમાં કસૂરી મેથી, મરી, જીરું એકદમ સરસ દેખાઈ રહ્યા છે જે આ બટરી સતપડીને અલગ લુક સાથે અલગ સ્વાદ પણ આપશે. અહીં એક રોટલી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો આ રોટલીને એક ડીશમાં રાખી દઈશું અને બીજો લુવો લઈ તેને પણ પહેલી રોટલીની સાઈઝની જ રોટલી વણી લેવાની છે.
અહીં મેં આ રીતે વણી ટોટલ એક રોટલી, બીજી અને ત્રીજી એમ 3 એક સરખી સાઈઝની રોટલી વણી તૈયાર કરી છે. પણ આપણે તો અહીં સતપડી બનાવવાની છે, માટે પાટલી પર રહેલા રોટલીના પડમાં આપણે અડધી ટીસ્પૂન ચોખાનો લોટ અને ઘીનું મિશ્રણ ઉમેરી દઈશું અને તેને આખા પડમાં એક સરખું સ્પ્રેડ કરી લેવાનું છે, જેથી સતપડી બન્યા પછી દરેક પડ ખૂબ સરસ રીતે ખુલે. અહીં મિશ્રણ વ્યવસ્થિત સ્પ્રેડ થઈ જાય ને એટલે તેના પર થોડો એવો કોરો ચોખાનો લોટ સ્પ્રેડ કરવાનો છે. અહીં પણ જો ચોખાનો લોટ ના હોય ને તો મેંદાનો લોટ પણ સ્પ્રેડ કરી શકાય છે. હવે સ્પ્રેડ કરેલા લોટ ઉપર વણેલું બીજું પડ વ્યવસ્થિત પાથરી દેવાનું છે. મેંદાનું આ પડ પણ સ્ટીકી હોય છે અને રબરની જેમ ખેંચી પણ શકાય છે, માટે થોડું નાનું પડ હોય ને તો કિનારી વડે થોડું ખેંચી પહેલા પડની કિનારી સુધી લાવી દેવાનું છે. અહીં હવે બીજું પણ સરસ રીતે ગોઠવાઈ ગયું છે. તો હવે તેના પર ઘી અને ચોખાના લોટનું મિશ્રણ ઉમેરશું અને તેને પણ એક સરખું સ્પ્રેડ કરી આખા પડ પર ફેલાવી દઈશું. હવે આ પડ ઉપર પહેલા પડની જેમ જ ચોખાનો કોરો લોટ સ્પ્રેડ કરી દઈશું. બસ બીજું પડ પણ સરસ ગોઠવાઈ ગયું છે. તો હવે ત્રીજા પડને પણ આ બંને પડ ઉપર વ્યવસ્થિત ગોઠવી દઈશું. અહીં એક ઉપર એક એમ ટોટલ 3 પડ ગોઠવાઈ ગયા છે. તો હવે આ પડને વ્યવસ્થિત કરતા જઈ એક સાથે વણી લેવાના છે. બહુ વધારે ના વણતા, બસ આ પડ વણાય અને થોડા એવા પતલા થઈ જાય ને એટલા થોડા મોટા વણી લઈશું. પણ આ પડ વણતી વખતે ખાસ ધ્યાન એ રાખવાનું કે આ પડ એકબીજાથી છૂટા ના પડવા જોઈએ અને એક સરખા જ વણાવવા જોઈએ. બસ 4 થી 5 વખત વધારે વેલણ ફેરવતા પડ થોડા વધારે પતલા થઈ અને વણાઈ ગયા છે. તો હવે ઉપરના પડ ઉપર 1 ટીસ્પૂન જેટલું ચોખાના લોટ અને ઘીનું મિશ્રણ ઉમેરી દેવાનું છે. તેને એક સરખું સ્પ્રેડ કરી દઈશું. મિશ્રણ સ્પ્રેડ થઈ જાય ને એટલે હવે દર વખતની જેમ થોડો ચોખાનો કોરો લોટ પણ સ્પ્રેડ કરશું. ચોખાનો કોરો લોટ સ્પ્રેડ થઈ જાય ને એટલે હવે આ ત્રણેય પડને એક સાઈડની કિનારેથી આ રીતે રોલ વાળવાની શરૂઆત કરશું. અહીં આ રોલ એકદમ ટાઈટ વાળવાનો છે, જેથી તેમાં વચ્ચે ક્યાંય પણ જગા ના રહે. ધીમે ધીમે કરતા ત્રણેય પડનો એક સરખો આખો રોલ વળી અને તૈયાર થઈ ગયો છે. તો હવે આ તૈયાર થયેલા રોલને પાટલી ઉપર આ રીતે વધારે લાંબો રોલ કરવાનો છે, જેથી બધા જ લેયર એકબીજા સાથે ચીપકી જાય અને ટાઈટ રોલ બની અને તૈયાર થાય. જુઓ, અહીં થોડો વધારે લાંબો રોલ બની ગયો છે. પડના એન્ડ પણ રોલમાં સરસ ચીપકી ગયા છે. તો હવે ચપ્પુ લઈ તેની મદદથી આ રોલમાંથી અડધા ઇંચના એક સરખા ટુકડા કરી લેવાના છે, જેથી આપણી સતપડી એક સરખા માપની બને. ચપ્પુ વડે રોલને કટ કરતા ધ્યાન રાખી અને રોલ ખુલે નહીં ને તે રીતે રોલના ટુકડા કરવાના છે. પણ ક્યારેક રોલનો એન્ડ ખુલી પણ શકે છે, પણ કાંઈ વાંધો નહીં. આપણે સતપડી વણશું ને ત્યારે એ એન્ડને પણ ચીપકાવી દઈશું. હવે બધા રોલના એક સરખા ટુકડા થઈ ગયા છે. તો તૈયાર થયેલા એક ટુકડાને લઈ આ રીતે થોડો એવો પ્રેસ કરશું અને રોલને એન્ડ છે તે છૂટો ના પડે ને એટલે લુવામાં નીચે તરફ પ્રેસ કરી દઈશું. અહીં તૈયાર થયેલા લુવામાં જોઈ શકાય છે કે કેટલા સરસ લેયર એટલે કે પડ બન્યા છે. હવે આ રીતે લુવાને આંગળી વડે થોડો એવો પ્રેસ કરી લેવાનો છે અને ત્યાર પછી વેલણની મદદથી સતપડી થોડી એવી વણી લેવાની છે. અહીં વણાતા સતપડીમાં બધા લેયર અલગ પડે છે. આ સતપડી બહુ પતલી નથી વણવાની હોતી, પણ હળવા હાથે વણતા જઈ નાની સાઈઝની અને થોડી એવી થીક વણી અને તૈયાર કરી લેવાની છે. અહીં જુઓ, એક સતપડી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો આ જ રીતે બીજો લુવો લઈ પ્રેસ કરી તેનો એન્ડ નીચેથી સાઈડ સરકાવી અને બીજી સતપડી પણ વણી લેવાની છે. અહીં મેં ધીમે ધીમે વણી બધી સતપડી તૈયાર કરી લીધી છે. 1 કપ એટલે કે 125 ગ્રામ મેંદામાંથી ટોટલ અહીં 15 થી 16 સતપડી બની અને તૈયાર થઈ ગઈ છે. સતપડી વણીને તે દરમિયાન મેં અહીં ગેસની લો ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખ્યું હતું. તો મેંદાના લોટનો નાનો ટુકડો ઉમેરી તેલ બરાબર ગરમ થયું છે કે નહીં તે ચેક કરશું. લુઓ ઉમેરતા તે તળાઈ અને ઉપર આવી જાય છે. તો હવે ગેસની ફ્લેમ લો જ રાખતા ગરમ તેલમાં 4 થી 5 વણેલી સતપડી ઉમેરી દેવાની છે. તેલ લો ફ્લેમ પર જ ગરમ થયું છે અને સતપડી થોડી થીક હોય છે, માટે તેને તળાઈ અને ઉપર આવતા થોડો એવો સમય લાગશે. પણ અંદાજે 1 મિનિટમાં ધીરે ધીરે બધી સતપડી તળાઈ અને ઉપર આવી રહી છે. જેમ જેમ સતપડી ઉપર આવતી જશે ને તેમ તેમ આપણે દરેક સતપડીને વારાફરતી સાઈડ ચેન્જ કરતા જઈશું. સાઈડ ચેન્જ કરતા જઈને ઉપરથી થોડી એવી પ્રેસ પણ કરતા જવાની છે, જેથી આ સતપડી પ્રોપર ફ્લેટ થાય અને દરેક પડ પણ અલગ ખુલી અને દેખાય. જો તળવા સમયે આ રીતે પ્રેસ નહીં કરીએ ને તો સતપડીનો શેપ ફ્લેટ પૂરી જેવો થવાના બદલે વાટકી જેવો થઈ જશે, જે પીરસવામાં સારો પણ નહીં લાગે. ધીરા તાપે તળાતા સતપડીને હવે 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે.
તળાતી સતપડીમાં દરેક લેયર અલગ પણ દેખાઈ રહ્યા છે અને હવે આ બટરી સતપડીનો કલર પણ સફેદમાંથી થોડો બદામી ગુલાબી થવા લાગ્યો છે. પણ સતપડી થીક હોવાથી ખૂબ જ ધીરજ રાખી આ સતપડીને તળવાની હોય છે, જેથી તે અંદર સુધી તળાય અને ક્રિસ્પી બની જાય. અહીં ધીમા ગેસે તળાતા હવે સતપડી તળાવવાને 10 થી 11 મિનિટ જેવો સમય થઈ ગયો છે. સતપડી તળાઈ અને હવે ગોલ્ડન કલરની પણ થઈ છે અને અંદર સુધી તળાઈ ક્રિસ્પી પણ બની છે. સતપડીમાં બધા લેયર અલગ અલગ એકદમ સરસ દેખાઈ રહ્યા છે. બસ આવી સતપડી તળાઈ જાય ને એટલે તેલમાંથી નિતારી અને બહાર એક ડીશમાં કાઢી લેવાની છે. હવે આ જ રીતે બાકીની વણાયેલી સતપડીને પણ ગેસની લો ફ્લેમ પર જ તેલમાં ઉમેરી એકદમ ધીરજ રાખી અને તળી લેવાની છે. તૈયાર થયેલી સતપડીને તેલમાંથી બહાર કાઢીને જેમ જેમ ડીશમાં મૂકતા જઈશું ને તેમ તેમ મેથી બટરી ફ્લેવર સાથે બનેલી સતપડી જોઈ ખાવાનું મન તો રોકાતું જ નથી. પણ ઊભા તો રહો, હજી સતપડી ઠંડી તો થવા દો. આ સતપડી બહુ જ ગરમ છે. આ હું તમને નથી કહેતી, પણ જ્યારે સતપડી તેલમાંથી બહાર કાઢી હતી ને ત્યારે મારા હસબન્ડને આવું કહેવું પડ્યું હતું. અને ખરેખર મેથી અને બટરની ફ્લેવર સાથે બનેલી નોર્મલ સતપડી કરતાં આ લેયરવાળી સતપડી જોઈ અને મન તો રોકાતું જ નથી. ઠંડી થયેલી સતપડીને આપણે ટુકડા કરી અને જોઈ લઈશું. ઉપરથી લેયરવાળી અને 2 ટુકડા કરતાં અહીં ક્રિસ્પી સતપડીમાં અંદર સુધી તળાય લેયર સરસ પડ્યા છે. હાથ વડે ભૂકો કરતાં જ એકદમ મસ્ત ક્રિસ્પી સાઉન્ડ આવે છે. તેના પરથી ખ્યાલ આવી જાય કે આ સતપડી કેટલી બટરી ક્રિસ્પી બની હશે. આ સતપડી જો આપણે ચાટ મસાલો કે પેરી પેરી મસાલો સ્પ્રેડ કરી અને બાળકોને આપીએ ને તો ચાંદ લાગી જાય. અને મસાલા વગર પણ ખાવી હોય ને તો એકદમ ફ્લેવરફુલ તો બની જ છે. તો ફ્રેન્ડ્સ, દિવાળીમાં બધા નાસ્તા સાથે આ વખતે થોડા અલગ સ્વાદની મેથી બટર સતપડી જરૂરથી બનાવજો. બાળકો સાથે ઘરમાં મોટા મેમ્બર અને મહેમાનો પણ ખુશ થઈ જશે અને બનાવ્યા પછી ક્યારે આ મેથી બટર સતપડી પૂરી થઈ જશે ને તે પણ ખબર નહીં પડે. અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો કે આ સતપડી ઘરમાં બધાને ભાવી કે નહીં. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આવતીકાલે ફરી દિવાળીની એક નવી રેસિપી સાથે મળશું. ત્યાં સુધી આવજો.